Hey, hi. This is Sandeep, and you are watching English only on WebSankul Official. This is our episode number 62, and you are watching the part 12th of Zero to Hero series. And આજના મજાના સેશનની અંદર આપણે માણવાના છે એક નવો મજાનો ટોપિક. લાસ્ટ ટોપિકની અંદર આપણે મૂડનું ડિસ્કશન કરી ચૂક્યા છે. એ સાથે તમારું મૂડ ઘણું જ સારું થઈ રહ્યું હશે. એટલે આજે પણ કંઈક નવી વાત સાથે હું રજૂ થયો છું. 10 વાગે આપણે મળતા હોઈએ છીએ તે અનુસાર આજે પણ 10 વાગે તમે બધા જે છે મોબાઈલની સ્ક્રીન સમક્ષ બેસી ગયા હશો. આ સિરીઝને તમે માણી રહ્યા છો, જાણી રહ્યા છો, કંઈક નવું શીખી રહ્યા છો, કંઈક નવું શીખવાડી રહ્યા છો. તો એવા તમામે તમામ વિદ્યાર્થીઓને તથા એવા તમામે તમામ શિક્ષકોને આ સિરીઝ જો ગમે છે તો યાર તમારો પ્રેમ દર્શાવવા માટે એટલીસ્ટ તમે આને લાઈક તો કરી શકો છો ને. ચેનલને જો તમે હજી સબસ્ક્રાઇબ નથી કરી, ડુ સબસ્ક્રાઇબ ધીસ ચેનલ એન્ડ યસ તમારા મિત્ર વર્તુળ વગેરેમાં પણ આને શેર કરશો કે જેથી વધુથી વધુ લોકોને આપણે આપણો જે આ જ્ઞાનનો ભંડાર છે, આપણી જે જ્ઞાનની શૃંખલા છે અને એમાં એ લોકોને જોડી શકીએ, એમને પણ સહભાગી બનાવી શકીએ. આ સાથે હું શરૂઆત કરું છું આજના સેશનની. એ પહેલા હું નાનકડી જાહેરાત કરી દઉં છું. તમને બધાને ખ્યાલ છે તે પ્રમાણે વેબસંકુલ અવારનવાર બદલાતી પરીક્ષા પદ્ધતિ હોય, કોઈ પણ પરીક્ષાની પેટર્ન હોય તેને ધ્યાનમાં રાખીને અવારનવાર ઇનિશિયેટિવ પોતાના શરૂ કરતું હોય છે. તેને ધ્યાનમાં રાખીને નવી બદલાયેલી પરીક્ષા પદ્ધતિ CCE અંતર્ગત આજે છેલ્લો દિવસ છે. યસ, સાનો છેલ્લો દિવસ છે? સર આ છેલ્લો દિવસ છે પ્લાનર કોર્સનો. યસ, તમારા સપના જે છે તેને અંતિમ ઓપ આપવાનો. સિનિયર ક્લર્ક, હેડ ક્લર્ક અને જુનિયર ક્લર્ક એટલે કે બદલાયેલી પરીક્ષા પદ્ધતિ છે ગૌણ સેવા પસંદગી મંડળની. તે અનુસાર ડિઝાઇન કરેલો તમામ ફેકલ્ટીઝ જે છે, કહી શકાય કે ગુજરાતની સર્વશ્રેષ્ઠ ફેકલ્ટીઝ ધરાવતો, અને એની અંદર ઇંગ્લિશ કોણ ભણાવવાનું છે પ્રિલિમ્સ અને મેન્સમાં? એમાં પ્રી અને મેન્સ બંને કવર કરાવવાના છે. ઇંગ્લિશના એક સાહેબ છે જેનું નામ સંદીપ છે. સો સારું ઘણું ભણાઈ લે છે, બરાબર. એમને સારું એવું આવડે પણ છે એવું મેં સાંભળ્યું છે. એમની એક સિરીઝ પણ ચાલે છે ગુજલિશ નામની, તો એ પણ બહુ સારી વિદ્યાર્થીઓને એમાં પણ બહુ સારો પ્રતિસાદ છે. એમના વિદ્યાર્થીઓ પણ બહુ સારા છે. એમના વિદ્યાર્થીઓ બહુ એટલે આમ બહુ જબરદસ્ત ઇન્ટેલિજન્ટ સ્ટુડન્ટ છે એમના પણ. એમના વિદ્યાર્થીઓ જે છે એમને બહુ ચાહે, બહુ પ્રેમ કરે. એટલે એમનો વિડીયો જ્યારે પણ જોવે ને તો લાઈક ના કરે. સો આજના સેશનની અંદર શરૂઆત કરતા પહેલા એક નાનકડી જાહેરાત મેં તમને જે કીધી તે પ્રમાણે. યસ, આજે છેલ્લો દિવસ છે. જે વિદ્યાર્થીઓ આમાં એનરોલ નથી થયા, તમારા મિત્ર વર્તુળમાં વગેરેમાં કોઈ તૈયારી કરી રહ્યા છે તો તમે એને સજેસ્ટ કરી શકો છો. 50% ઓફ છે. પ્રોમો કોડ પ્લાનર 50 છે. અને યસ, બંને ઓપ્શનમાં તમને અવેલેબલ થઈ જશે. વિધાઉટ મટીરિયલ, વિથ મટીરિયલ, 6 મંથ્સ એઝ વેલ એઝ 12 મંથ્સની વેલિડિટી સાથે. તમારે જો કોઈ પણ ક્વેશ્ચન છે, ક્વેરી છે, ડાઉટ છે, સમસ્યા છે, તો તમે આપેલ જે નંબર છે સ્ક્રીન ઉપર અહીંયા જે નંબર આપેલા છે તેના પર સંપર્ક કરી શકશો. હવે આપણે ભણવાના છે સિન્થેસિસ. સાહેબ, આ સિન્થેસિસ શું છે? મેં તમને કીધું તે પ્રમાણે હવે આપણે એક ટોપિકની આખી શૃંખલા ચલાવીશું. જેમ આપણે મૂડને ભણ્યા છે બહુ સારી રીતે, એમ આપણે સિન્થેસિસ જે છે તે શબ્દ શરૂ કરીએ છીએ. પહેલા આજે હું તમને સિન્થેસિસનો થોડો ઓવરવ્યૂ આપી દઈશ. સિન્થેસિસ શું છે? આપણે જાણીએ છીએ તે પ્રમાણે પરીક્ષાઓમાં અવારનવાર, એટલે કે ખાસ કરીને GPSCની પરીક્ષા હોય, ક્લાસ 3ની એક્ઝામિનેશન હોય, કોઈ પણ પરીક્ષા, કેમ કે GPSCમાં પણ મુખ્ય પરીક્ષામાં ગ્રામર પૂછાતું હોય છે, તો એને ધ્યાનમાં રાખીને આપણે એવો જ ટોપિક લીધો છે કે જે બધાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને કામ લાગી શકે. સિન્થેસિસનો સામાન્ય અર્થ એવો થતો હોય છે કોમ્બિનેશન અથવા તો જોઈનિંગ ટુગેધર. બધાને ભેગું કરવું, બધાને જોઈન કરી નાખવું. એનાથી આપણે એક વાક્ય રચના બનાવીએ છીએ, અને આ વાક્ય રચના જે છે એના બનાવટના આધારે, એટલે કે વાક્યની જે બનાવટ છે એના આધારે આપણે બનાવટના આધારે, વાક્યની બનાવટી રચનાના આધારે તેને 3 ભાગમાં વહેંચી શકાય છે. એક છે સિમ્પલ સેન્ટેન્સ, સાદું વાક્ય, કમ્પાઉન્ડ સેન્ટેન્સ, અને કોમ્પ્લેક્સ સેન્ટેન્સ, જેને તમે સંયુક્ત અને સંકુલ વાક્ય કહેતા હો છો. ગુજરાતીમાં તમે ભણતા હો છો, સેમ વસ્તુ આપણે ઇંગ્લિશમાં પણ ભણવાની હોય છે. સાદું વાક્ય, સંકુલ વાક્ય અને સંયુક્ત વાક્ય. તો આજે આપણે સિમ્પલ સેન્ટેન્સ, કમ્પાઉન્ડ સેન્ટેન્સ અને કોમ્પ્લેક્સ સેન્ટેન્સની ડિસ્કશન કરવાના છે. સાહેબ, 3 એ 3 એક લેક્ચરમાં ભણાઈ દેશો? ના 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 ના. પહેલા આપણે સિમ્પલ વસ્તુ સમજીશું, શું છે શું નહીં, કોને શું કહેવાય છે. બધી બાબતો તમે ઓલરેડી આગળની આ શૃંખલામાં ભણી ચૂક્યા છો. આજે સૌથી પહેલા ડિસ્કસ કરીશું સિમ્પલ સેન્ટેન્સ જે છે તે શું છે, સાદું વાક્ય શું છે. ત્યારબાદ હું તમને સમજાવીશ કમ્પાઉન્ડ સેન્ટેન્સ શું છે, કોમ્પ્લેક્સ સેન્ટેન્સ શું છે. સિમ્પલ સેન્ટેન્સનો અર્થ થાય છે સાદું વાક્ય છે, મારા જેવું છે, સિમ્પલ છે. કેમ? તો કે સર સાદગી, બિલકુલ સિમ્પલ. મેરી જરૂરतें कम है इसलिए मेरे ज़मीर में दम है. આ એના જેવું વાક્ય છે, સાદું છે બચારું. સાદું એટલે તો સર આમાં એક જ કરતા રહેશે, એક ફાઇનાઇટ વર્બ રહેશે. ફાઇનાઇટ વર્બ એટલે શું પાછું? ફાઇનાઇટ વર્બનો અર્થ થતો હોય છે, ફાઇનાઇટ અને નોન ફાઇનાઇટ વર્બ આપણે આગળ પણ સમજ્યા હતા. ફાઇનાઇટ વર્બનો અર્થ થાય છે કે જે સબ્જેક્ટ સાથે બદલાય છે, જે સબ્જેક્ટ સાથે બદલાય છે, જે પર્સન સાથે બદલાય છે, જે સબ્જેક્ટ સાથે બદલાતું હોય છે, પર્સન સાથે બદલાતું હોય છે, એટલે કે વ્યક્તિ સાથે બદલાતું હોય છે. સાથે સાથે તે ટેન્સ વગેરે સાથે પણ બદલાય છે, એટલે કે જેન્ડર વગેરે સાથે પણ બદલાતું હોય છે. ફોર એક્ઝામ્પલ આપણે
આ રીતે વાક્ય રચના ભણતા હોઈએ છે કે આઈ પ્લે ક્રિકેટ ડેલી. આ જ વાક્ય રચનામાં જો હું સબ્જેક્ટ બદલી નાખું છું, એટલે કે આ સબ્જેક્ટ જે છે આ સબ્જેક્ટનો પર્સન ચેન્જ કરી નાખું, સબ્જેક્ટનું જેન્ડર સબ્જેક્ટનું જે રૂપ છે એ ચેન્જ કરી નાખું છું, પર્સન ચેન્જ કરી નાખું છું. ફોર એક્ઝામ્પલ આઈની જગ્યાએ હું હી લખી નાખું છું, અથવા તો આઈની જગ્યાએ હું શી લખી નાખું છું. તો આપણે જાણીએ છીએ તે પ્રમાણે આ જે છે આના એકોર્ડિંગ હવે તમે વર્બ મૂકશો. આઈ સાથે આપણે પ્લેનો ઉપયોગ કરીએ છીએ, એટલે કે મૂળ રૂપનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે હી કે શી સાથે આપણે એસ કે ઈએસ પ્રત્યે લગાડીએ છીએ. તો હી પ્લેસ ક્રિકેટ અથવા તો શી પ્લેસ ક્રિકેટ ડેલી થઈ જશે. આ સરદા વર્તમાન કાળની વાક્ય રચના છે. આ વાક્ય રચનામાં તમે જે પ્લે જોયું હતું, આ પ્લે બીજું કંઈ જ નથી. આ પ્લેને આપણે ફાઇનાઇટ વર્બ કહેતા હોઈએ છીએ. ચલો આગળ વધીશું અને ડિસ્કસ કરીશું. આઈ એમ ટીચિંગના હું હાલમાં ભણાવી રહ્યો છું. તો યસ સાહેબ, આ જે વાક્ય રચના છે તે સાદી વાક્ય રચના છે. એમાં એક જ કર્તા છે અને એક જે છે એ તમને ફાઇનાઇટ વર્બ જોવા મળશે. યુ આર વોચિંગ ગુજલિશ. તો મેં તમને અવારનવાર કહેતો હોઉં છું તે પ્રમાણે યુ જે છે તે અહીંયા કર્તાનું કામ કરે છે. એક જ કર્તા છે અને આ વોચિંગ જે છે તમે જોઈ રહ્યા છો તે ફાઇનાઇટ વર્બ છે. સર આ યુ જે છે આ જે આર વોચિંગ છે, આર વોચિંગ આખો જે વર્બ છે, આર વોચિંગ ફાઇનાઇટ વર્બ છે. સર આ યુ જે છે એના એકોર્ડિંગ આ મુકાતો હોય છે. ધારો કે હું આઈ મૂકી દઉં છું તો આઈ સાથે આઈ એમ વોચિંગ ગુજલિશ થઈ જશે. બરાબર. ચલો, સો ફાઇનાઇટ વર્બ જે છે તે હોય છે કે જે જેન્ડર અને પર્સન સાથે ચેન્જ થતા હોય છે. ચલો આગળ વધીશું અને ડિસ્કસ કરીશું. એટલે કે અહીંયા એમ છે, આર છે, ચેન્જ થશે, ફાઇનાઇટ વર્બ કહેવાશે. સબ્જેક્ટના સાથે ચેન્જ થતા હોય છે અને ફાઇનાઇટ વર્બ કહેવાશે. અને સાથે સાથે વાક્યમાં એક જ કરતા હશે. સિમ્પલ ભાષામાં કહું ને તો એક જ વાક્ય રચના હશે, એક જ કર્તાવાળી વાક્ય રચના, જેમાં એક સબ્જેક્ટ, એક વર્બ ને એક ઓબ્જેક્ટ તમને જોવા મળશે. એના પછી જોઈશું કમ્પાઉન્ડ સેન્ટેન્સ. સર કમ્પાઉન્ડ સેન્ટેન્સ એટલે શું? આનો એક સરસ મજાની શોર્ટ ટ્રિક પણ હું તમને આની અંદર સમજાવવાનો છું. જે વાક્યમાં બે કે તેથી વધુ પ્રિન્સિપલ ક્લોઝ હોય. સર આ પ્રિન્સિપલ ક્લોઝ એટલે શું? પ્રિન્સિપલ ક્લોઝનો અર્થ થાય છે મુખ્ય વાક્ય. બંને વાક્ય સ્વતંત્ર હશે. બે વાક્ય હશે એટલે કે આમાં બે કે તેથી વધારે વાક્ય હશે, પરંતુ બંને વાક્ય જે છે બંને વાક્ય સ્વતંત્ર રહેશે, કોઈ એકબીજા પર નિર્ભર નહીં હોય. એક વાક્ય આખું સ્વતંત્ર રહેશે, જ્યારે બીજું વાક્ય પણ આખું સ્વતંત્ર રહેશે. આ પ્રકારના વાક્યોમાં મોટાભાગે કોર્ડિનેટિંગ, કેમ કે કોર્ડિનેટ કરવાનું હોય છે, કોર્ડિનેટિંગ કન્જંક્શન જોવા મળતા હોય છે. હવે કોર્ડિનેટિંગ કન્જંક્શનનો એક સિમ્પલ શોર્ટકટ છે, જે છે ફેન બોય, ફેન બોયસ. સર આ ફેન બોયસ જે છે એનાથી તમે આખા એફ ફોર એન્ડ, નોર, બટ, ઓર, યેટ અને સો. આના સિવાય પણ યસ, આના સિવાયનો પણ ઉપયોગ થાય છે કમ્પાઉન્ડ સેન્ટેન્સ બનાવવા માટે. આના સિવાયના પણ કન્જંક્શન વપરાતા હોય છે, પરંતુ મુખ્યત્વે આટલા કન્જંક્શન આની અંદર વપરાતા હોય છે. જેમ કે આપણે વાક્ય રચનાઓ જોઈએ. વિજય વેટેડ ફોર ધ ટ્રેન. વિજય ટ્રેનની રાહ જોઈ રહ્યો હતો, બટ ધ ટ્રેન વોઝ લેટ. પરંતુ ટ્રેન લેટ હતી. તો સર અહીંયા તમે જોડ્યું છે, શાનાથી વાક્યને જોડ્યું છે? બટથી જોડ્યું છે. કોમા પણ અહીંયા તમે કન્સિડર કરી શકો છો, પરંતુ બટથી આપણે વાક્યને જોડ્યું છે. વિજય વેટેડ ફોર ધ ટ્રેન. આ એક આખું સ્વતંત્ર વાક્ય છે, જે પ્રિન્સિપલ ક્લોઝ કહેવાશે. સર પ્રિન્સિપલ ક્લોઝ એટલે શું? ક્લોઝ એટલે વાક્ય રચના. ક્લોઝમાં સબ્જેક્ટ પણ હોય છે, વર્બ પણ હોય છે. બરાબર, સબ્જેક્ટ હોય છે, વર્બ હોય છે, સ્વતંત્ર વાક્ય રચના. ઘણા ડિપેન્ડન્ટ ક્લોઝ હોય છે. ડિપેન્ડન્ટ ક્લોઝ એટલે શું? તો કે સર વાક્ય પર નિર્ભર રાખતા હોય, એ સ્વતંત્ર ના બોલી શકાય કદી પણ. વિજય વેટેડ ફોર ધ ટ્રેન, તમે આ વાક્ય બોલો ને તો આ વાક્ય સ્વતંત્ર છે આખું. ધ ટ્રેન વોઝ લેટ, ટ્રેન મોડી હતી, તો આ પણ સ્વતંત્ર વાક્ય છે. પણ ઘણી વખત ડિપેન્ડિંગ ક્લોઝ હોય છે, જે આપણે આના પછીના વાક્યમાં જોઈશું. હી ઇઝ સિંગિંગ, તે ગઈ રહ્યો છે, બટ શી ઇઝ ડાન્સિંગ, પરંતુ તેણીની નાચી રહી છે. તો આ તમે વાક્ય બોલો કે આ વાક્ય બોલો, બંને સ્વતંત્ર રીતે બોલી શકાશે. તમે બંનેને જોડ્યા છે, આને કમ્પાઉન્ડ સેન્ટેન્સ કહેવામાં આવતા હોય છે. આઈ હોપ તમને બહુ સરળ ભાષામાં મેં આની સમજૂતી આપી હશે. આગળ જોઈશું અને સમજીશું કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કોને કહેવાય છે. કોમ્પ્લેક્સ સેન્ટેન્સ જે છે એનો અર્થ થાય છે આ એકબીજા સાથે પારસ્પરિકતા, નિર્ભરતા દર્શાવશે. એટલે કે બીજા પર નિર્ભર, તમને એટલે જ અહીંયા સબઓર્ડિનેટ ક્લોઝ જોવા મળશે, જે ડિપેન્ડ કરતો હશે પ્રિન્સિપલ ક્લોઝ પર. જે વાક્યમાં એક પ્રિન્સિપલ ક્લોઝ આપેલો હશે, એક મુખ્ય વાક્ય હશે, તથા એક કે તેથી વધુ, એટલે કે એક કે એકથી વધુ સબઓર્ડિનેટ ક્લોઝ થી બનતા હશે. સબઓર્ડિનેટ ક્લોઝ પણ આની અંદર જોવા મળશે. આવા વાક્યોમાં સબઓર્ડિનેટિંગ કન્જંક્શન જોવા મળે છે. આના પહેલાના વાક્યમાં આપણે જોઈ ગયા છે, એટલે કે કમ્પાઉન્ડ વાક્યમાં કોર્ડિનેટિંગ કન્જંક્શન જોવા મળશે, જ્યારે આમાં સબઓર્ડિનેટિંગ કન્જંક્શન જોવા મળશે. આ સબઓર્ડિનેટિંગ એટલે શું? તો કે સર સબઓર્ડિનેટ હોય, મદદરૂપ થતા હોય, એના પર ડિપેન્ડ કરતા હોય, એવા જે કન્જંક્શન્સ છે તે ડિપેન્ડન્સી દર્શાવતા હશે. એટલે કે તમને કેવા પ્રકારના જોવા મળશે? તો આ તમામ જે છે તે સબ ઓર્ડિનેટિંગ કન્જંક્શન તમે કહી શકો છો. આફ્ટર, ઓલ્ધો, એઝ, બીકોઝ, ઇવન ધો, ઇફ, સિન્સ, ધો, અનલેસ, અન્ટિલ, વેન, વેનેવર, વેરેવર,
વગેરે વગેરે. ચલો સર, હવે આપણે વાક્ય રચના જોઈએ એટલે તમને વધારે આઈડિયા આવશે. જો, આફ્ટર ધે રીચ ધ હોસ્ટેલ, તેઓ હોસ્ટેલ પહોંચશે, ત્યાર પછી they will inform us, તેઓ આપણાને જણાવશે. હવે they will inform us આ સ્વતંત્ર બોલો અને આ they reach the hostel આ સ્વતંત્ર બોલો, તો તમને બંને વાક્ય જે છે તે સ્વતંત્ર નહીં લાગે, એકબીજા પર નિર્ભરતા દર્શાવતા હોય ને તેવું લાગશે. જેમ કે he will never leave home, તે ઘર કદી નહીં છોડે. he will never leave home because he hasn't got the courage. હવે ધારો કે અહીંયા આ he hasn't got the courage, તો આ વાક્ય જે છે સ્વતંત્ર નહીં લાગે. તમે શાનાથી જોડ્યું છે ને? બીકોઝ, તે ઘર નહીં છોડે. કારણ કે કેમ સાહેબ, આ ઘર કેમ નહીં છોડીને જાય? તે ઘર કેમ નહીં છોડીને જાય? કારણ કે તેનામાં તે કરવાની હિંમત નથી. તો તમે જોશો તો બંને વાક્ય એકબીજા પર આધારિત છે અને એટલે જ આપણે શું કહેતા હોઈએ છીએ? સબઓર્ડિનેટ ક્લોઝ કહેતા હોઈએ છીએ. ભાઈ આ નિર્ભરતા દર્શાવે છે. જ્યારે આપણે આના પહેલાના એટલે કે કમ્પાઉન્ડ સેન્ટેન્સ જોયા હતા, બંને સ્વતંત્ર હતા. આફ્ટર ધે રીચ ધ હોસ્ટેલ, તેઓ જેવા હોસ્ટેલ પર પહોંચશે, આઈ મીન હોસ્ટેલે પહોંચ્યા બાદ પર પછી શું? હોસ્ટેલે પહોંચ્યા બાદ ધેન વોટ? તમારે આગળ પણ કંઈક એની પૂર્તિ કરવી પડશે. they will inform us, તેઓ આપણાને જણાવશે. કેમ કે they will inform us એ સ્વતંત્ર વાક્ય નહીં ગણાય, એ આનો ક્લોઝ છે. બરાબર, એટલું ધ્યાન રાખવું. જેની અંદર બે પ્રિન્સિપલ ક્લોઝ ના હોય. પ્રિન્સિપલ ક્લોઝ એક જ હશે, એટલે કે એક મુખ્ય વાક્ય હશે અને અન્ય જે હશે એના પર આધારિત વાક્યો હશે, અને દેશી ભાષામાં તમે આધારિત વાક્યો કહી શકો છો. આધારિત ક્લોઝ, બરાબર. તો તેને આપણે, તેવા વાક્યોને આપણે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ કહેતા હોઈએ છીએ. ચાલો, સો ફરીથી આપણે એક વખત ફટાફટ ક્વિક રિવિઝન જોઈ લઈએ છીએ. મેં તમને સિન્થેસિસ સમજાવ્યું છે. સિન્થેસિસનો અર્થ થાય છે કોમ્બિનેશન અથવા તો જોઇનિંગ ટુગેધર. એમાં એક આવે છે સિમ્પલ સેન્ટેન્સ, બીજું આવે છે કમ્પાઉન્ડ સેન્ટેન્સ, ત્રીજું આવતું હોય છે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ. સિમ્પલ સેન્ટેન્સનો સિમ્પલ અર્થ છે સાહેબ, તેમાં એક જ કરતા જોવા મળશે, ક્રિયાપદ જોવા મળશે. એટલે કે એક ક્રિયાપદ, એક ફાઇનાઇટ વર્બ જોવા મળશે. ફાઇનાઇટ વર્બ એટલે શું સર? પર્સન અને કહી શકાય કે ભાઈ જે પ્રમાણેનો ટેન્સ છે, જેમ કે ભાઈ આઈ છે, જેમ કે તમે આઈ સાથે એમ વાપરો છો, યુ સાથે આર વાપરો છો, હી શીટ સાથે ઇઝ વાપરો છો, તો અહીંયા ઇઝ છે ને એ ફાઇનાઇટ છે, કેમ કે ચેન્જ થાય છે. શાના સાથે? પર્સન સાથે અને નંબર સાથે. પર્સન અને નંબર સાથે તમે જેને ચેન્જ કરતા હો છો. ચલો, ત્યાર પછી સોરી માય મિસ્ટેક, જેન્ડર હું બોલી ગયો હતો. પર્સન અને નંબર કહેવાશે, નંબર અને પર્સન સાથે. જેમ કે ભાઈ આ પર્સન પ્રથમ પુરુષ આઈ કહેવાશે, પ્રથમ પુરુષ એક વચન. તમે યુ લખશો કે વી લખશો તો વી જે છે તે શું થઈ જશે? તો સર આ પ્લુરલ નંબર છે, આ પ્લુરલ નંબર છે, આ સિંગ્યુલર નંબરમાં કહેવાતો હોય છે. આને સિંગ્યુલર અને પ્લુરલ બંને નંબરમાં વાપરવામાં આવતો હોય છે. એટલે જેન્ડર નહીં, પરંતુ નંબર અને જે મેં તમને કીધું છે તે પ્રમાણે પર્સન અને નંબર એનાથી બદલાતો હોય જે ક્રિયાપદ, એને ફાઇનાઇટ વર્બ કહેવાય છે. ત્યાર પછી કમ્પાઉન્ડ સેન્ટેન્સ જે છે તે જોયા છે. ચલો ફટાફટ જોઈ લઈએ. કમ્પાઉન્ડ સેન્ટેન્સ એટલે શું? મેં તમને એમાં એક હિન્ટ પણ આપી છે, એક ટ્રીક પણ તમને આપી છે કે આ બધા જે છે તમે યાદ રાખી શકો છો ઇઝીલી. આ બધા શું છે? તો આ બધા કોર્ડિનેટિંગ કન્જંક્શન છે. મોટાભાગે બટ, એન્ડ, નોર, બટ, ઓર, યેટ, સો વગેરેથી તમને વાક્ય રચનાઓ જોવા મળશે. ફોર, એન્ડ, નોર, બટ, ઓર, યેટ, સો. ચાલો આગળ વધીશું. કોમ્પ્લેક્સ સેન્ટેન્સમાં મેં તમને કીધું છે એક પ્રિન્સિપલ, એક મુખ્ય વાક્ય હશે અને બાકીના સબઓર્ડિનેટ ક્લોઝ હશે, બાકીના ક્લોઝિસ હશે જેના પર જે આધાર રાખતા હશે પ્રિન્સિપલ ક્લોઝ જે છે તેના ઉપર. ચલો, અને એના પછી આપણે આ તમામ કન્જંક્શન પણ જોઈ લીધા છે જે સબઓર્ડિનેટિંગ કન્જંક્શન છે. અને યસ, આ બે વાક્યોના ઉદાહરણો પણ આપણે જોયા છે. સાથે હું સંદીપ, મને રજા આપશો. આપણે મળતા રહીશું આવા જ મજાના રસપ્રદ એપિસોડ સાથે. ત્યાં સુધી જોતા રહો વેબસંકુલ ઓફિશિયલ. તમને આ સેશન કેવો લાગ્યો છે? ડુ કમેન્ટ. અને યસ, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ફરીથી કહી દઉં છું, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો. અને યસ, નાના બાળકો જે છે એમનું પણ ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત.